नमस्कार विद्यार्थी मित्रों, कैसे हो? मुझे में अगस्त्य इंटरनेशनल स्कूल में ऑनलाइन लेक्चर में आपका हिंदी के तास में स्वागत है। तो अगले तास में जो हमने तीसरा चैप्टर शुरू किया था, उनका नाम क्या निराश हुआ जाए, यह एक निबंध है। निबंध में बताए गए हैं आज के जो कुछ माहौल है, आज के हमारे समाज में कुछ ऐसा माहौल बना हुआ है कि हम किसी पर भी विश्वास नहीं कर सकते, किसी पर भरोसा नहीं कर सकते। और इस निबंध को हजारी प्रसाद द्विवेदी जी ने इस निबंध में बताया है गया कि जो कोई आज कुछ करता है तो लोग उसमें दोष खोजने लगेंगे। जो कुछ नहीं करता वह सुखी है, लेकिन जो कुछ भी करेगा लोग उसमें दुख कई तरह के दोष खोजने लगेंगे। क्योंकि आज समाचार पत्र है, वर्तमान पत्र, टीवी, मोबाइल, जहाँ पर भी न्यूज़ होते हैं उनमें कई सारे न्यूज़ ऐसे होते हैं कि उनमें भ्रष्टाचार, चोरी, डकैती ऐसे ही समाचार भरे रहते हैं। इन्हीं के कारण आज लोगों को किसी पर भी भरोसा, विश्वास नहीं रहा। हर व्यक्ति को संदेह की दृष्टि से देखा जा रहा है, बराबर। तो आज का यह माहौल है। तो हजारी प्रसाद द्विवेदी जी ने कहा था, अगले तास में हमने देखा कि हजारी प्रसाद द्विवेदी जी ने कहा था कि उनको किसी बड़े व्यक्ति ने कहा था कि आज वही सुखी है जो कुछ नहीं करता, लेकिन जो कुछ भी करेंगे लोग उसमें दोष खोजने लगेंगे। आपने कई नौ काम अच्छे किए और एक काम आपसे बुरे हो गए तो लोग आपके जो नौ अच्छे काम किए वह भूल जाएंगे और बुरे काम की ही चर्चा करने लगेंगे, बराबर। तो आज हम आगे देखते हैं। तो मनुष्य निर्मित, मनुष्य ने कई ऐसी नीतियां बनाई है समाज में कि जिनका पूरी तरह से पालन हो उससे पहले वही नीति बदल जाती है। तो ऐसी परिस्थिति हो गई है। तो यही मनुष्यों की त्रुटियों की देन है। मनुष्य बुद्धि नई परिस्थितियों का सामना करने के लिए नए निधि विशेष बनाती रहती है। ठीक उन्हीं को ठीक साबित होने से पहले ही उन्हें बदल देती है। नियम कानून सबके लिए बनाए जाते हैं, लेकिन कभी कभी नियम सुखकार नहीं होते। सभी के लिए नियम एक ही होते हैं, लेकिन कभी कभी ऐसा नहीं हो सकता। कभी कभी यह नियम सुखकार नहीं होते। सामाजिक कायदे कानून कभी युग युग से अपरीक्षितों से टकराते रहते हैं। समाज में कायदे कानून होते हैं, वह कई युगों से परीक्षित से टकराते रहते, यानी कि जो कसौटी पर खरे उतरते हैं उन्हें परीक्षित कहा जाता है। तो उनसे टकराते हैं, यानी कि उनके विचारों से उनका टकराव होता है। इससे ऊपरी सतह आलोडित भी होती है, पहले भी हुआ है, आगे भी होगा। इससे ऊपरी सतह आलोडित होती है, यानी कि उनके विचार है, उनका मंथन होता है। तो यह पहले भी हुआ था और आज भी होता है। उसे देखकर हताश हो जाना ठीक नहीं है, यानी कि ऐसी परिस्थिति को देखकर हमें निराश नहीं होना चाहिए। ऐसे लेखक हजारी प्रसाद द्विवेदी ने हमें कहा है। तो आगे देखते हैं कि भारतवर्ष ने कभी भौतिक वस्तुओं को संग्रह को अधिक महत्व नहीं दिया। भारतवर्ष जो हमारा भारत देश है, इस देश ने कभी भौतिक वस्तु को संग्रह के बहुत महत्व नहीं दिए। भौतिक वस्तु यानी कि उनकी संपत्ति है, उनके पैसे है, उनकी जायदाद है, उनको कभी बहुत महत्व नहीं दिए गए है। उनकी दृष्टि से मनुष्य के भीतर जो महान आंतरिक तत्व स्थिर भाव से बैठा हुआ है वही चरम और परम है। यानी कि भारतवर्ष के जो लोग है उन्होंने कभी भौतिक वस्तु को महत्व नहीं दिया। महत्व किन्हें दिया? तो जो मनुष्य की भीतरी जो समृद्धि है, भीतरी शक्ति है, वह परम भाव से बैठी है, उनको ही महत्व दिया गया, वही परम और चरम है। तो मनुष्य की दृष्टि में मनुष्य के भीतर जो महान आंतरिक तत्व स्थिर है, यानी कि मनुष्य की आंतरिक शक्ति है, उनको ही महत्व दिया गया है। लोभ, मोह, काम, क्रोध आदि विकार मनुष्य के स्वभाव के से विद्यमान रहते हैं। तो विद्यमान का अर्थ क्या होता है? तो यही बताया गया है, विद्यमान यानी उपस्थित, यानी कि हाजिर रहते हैं। मनुष्य के अंदर लोभ, मोह, क्रोध ऐसे विकार हमेशा हाजिर ही रहते हैं, उपस्थित ही रहते हैं, विद्यमान रहते हैं। तो यह मनुष्य के विकार होते हैं। मनुष्य के कौन कौन से विकार यहाँ पे बताए गए? तो उनके लोभ, मोह, काम, क्रोध
यह सब मनुष्य के जो मनुष्य के अंदर भीतरी उनके स्वभाव के रूप में स्वाभाविक ही विद्यमान रहते हैं, यानी कि उनके अंदर रहते ही है, पर उन्हें प्रधान शक्ति मान लेना और अपने मन तथा बुद्धि को उन्हीं के इशारे पर छोड़ देना निष्कृष्ट आचरण है। लेकिन यह है कि मनुष्य के अंदर ही काम क्रोध लोभ मोह वह उपस्थित रहते हैं, लेकिन उन्हें बहुत महत्व नहीं देना चाहिए। मनुष्य की बुद्धि उन्हीं के इशारे पर छोड़ देना निष्कृष्ट आचरण है, यानी कि वह अच्छा आचरण नहीं है। तो मानस के अंदर अजय एना लोभ कोई कामना हो कोई मोह हो एवं गुणों तो मणसनी अंदर रहेलाज होने महत्व आप न जोए अने एना आधार अपनी बुद्धि है एना आधार छोड़ी देवी ए खराब आचरण कहवा निष्कृष्ट एट के खराब आचरण कहवा तो खराब व्यवहार कहवा। भारत ने कभी उन्हें उचित नहीं माना एट के भारतवर्ष एट भारत देश क्या परिस्थिति है एने उचित एट के योग्य मानी नहीं। उन्हें सदा संयम में बंद कर रखने का प्रयत्न किया है एले कि भारतवर्षे भारतना लोको छे एना जे काम क्रोध मोह आवा विकारो छे आवा खराब गुणों छे एने वधु महत्व नहीं आप्यो अने हमेशा एने हमेशा संयम में बांधी राखवानो। संयम एटले कि पोताना विचारों पर काबू राखवो एने संयम कहेवाय। तो हमेशा आवी रीते संयम में राखवाना प्रयत्नों कर्या छे भारतवर्षे बराबर। परंतु भूख की उपेक्षा नहीं की जा सकती, बीमार के लिए दवा की उपेक्षा भी नहीं की जा सकती और गुमराह के लिए ठीक रास्ते पर ले जाने का उपायों की उपेक्षा भी नहीं की जा सकती। उपेक्षा उपेक्षा का अर्थ होता है कि अवहेलना जेने आप कहें अपने गुजराती में कहें अवगणना। तो कोई माणस भूखो थाय तो ये भूख से एनी अवगणना कर सकाय नहीं। अपने एम कही कि हालो अपने भूख कोई मणस ने भूख लागी हो तो अपने कही कि हालो ये न खाए तो हाल पण एनी अवगणना न कर सकाय। भूख लागे तो ए माटे एने जमवुं ज पड़े बराबर। तो भूख की उपेक्षा नहीं की जा सकती, बीमार के लिए दवा की उपेक्षा नहीं की जा सकती। एटले के कोई माणस छे ते बीमार थाय कोई रोगी माणस होय अलग अलग प्रकारना रोग थाय तो एम कहे कि मारे दवा नथी लेवी दवानी उपेक्षा करे अवगणना करे तो ए कंई चाले नहीं बराबर, दवा लेवी ज पड़े। एवी ज रीते गुमराह गुमराह एटले के जे रस्तो भूलेलो माणस होय एने गुमराह कहेवाय। तो गुमराह के लिए ठीक रास्ते पर ले जाने का एटले के कोई माणस छे रस्तो भूल्यो पड्यो होय तो आपणे एने रस्तो बतावो जोईए एम, एनी उपेक्षा न करवी जोईए कि आपणे एने रस्तो नथी बतावो एम, ए उपेक्षा नथी करी शकाती। हुआ यह है कि इस देश में कोटि कोटि दरिद्र जन हीन अवस्था को दूर करने के लिए ऐसे अनेक कायदे कानून बनाए गए एटले के आज एवी परिस्थिति थी गई है कि भारत नी अंदर कोटी कोटी एटले के करोड़ों गरीब लोग है एनी जे गरीबाई है एनी परिस्थिति ने दूर करवा माटे अनेक कायदा कानूनों बनावामां आव्या छे बराबर। तो कया कया कायदा कानून भारत की दरिद्रजनों की हीन अवस्था को दूर करने के लिए भारतवर्ष ने क्या क्या किया तो यह याद रखना है। तो आज करोड़ों जे गरीब लोग है एनी गरीबाई है एने दूर करवा माटे भारतवर्षे भारत देश अनेक कायदा कानूनों से बनाव्या छे बराबर। तो एमां सेनी गणना थाय छे तो जो कृषि उद्योग वाणिज्य और स्वास्थ्य की स्थिति को अधिक उन्नत और सुचारू बनाने के लक्ष्य से प्रेरित है, परंतु जिन लोगों ने इन कार्यों में लग्न था उनका मन हर समय पवित्र नहीं होता। एटले के कृषि उद्योग एटले के खेती छे एने महत्व आपवू, खेती खेडूत ने प्रोत्साहन आपवू, वाणिज्य वाणिज्य एटले के व्यापार तो मोटा मोटा उद्योगों होय एने पण प्रोत्साहन आपवू, शिक्षा अने स्वास्थ्य शिक्षा एटले के जे स्कूलों होय एमां अने स्वास्थ्य एटले दवाखाना होय छे एनी स्थिति छे एने उन्नत एटले के प्रगतिशील अने सुचारू एटले के सारी बनाववा माटे अने सारी बनाववा माटे लक्ष्य छे एने प्रेरित एवा लक्ष्य नक्की करवामां आव्या, लक्ष्य प्रेरित करना एटले के एवुं लक्ष्य करवामां आव्युं होय के आवुं थई शके एम। परंतु जे जे लोको छे एने आ कार्यमां जोडावुं होय एटले के कृषि उद्योग होय वाणिज्य होय पछी शिक्षा होय के स्वास्थ्य लगती कोई संबंधी बाबत होय तो जेमां जे लोकोने आ बाबतमां भाग लेवानो होय जेने आ कार्यमां जोडावानुं होय એનું મન હંમેશા પવિત્ર ન હોય બરાબર, એના મનમાં પણ ક્યારેક વિકારો આવી જાય। પ્રાય હવે અપને લક્ષ્ય કો ભૂલ જાતે ઓર અપની સુખ સુવિધા કે ઓર જ્યાદા ધ્યાન દેને લગતે, એટલે કે જેને જેને આ કામ કરવાનું છે ખેડૂતોને પ્રોત્સાહન આપવાનું ખેડૂતોને સહાય આપવાની હોય કારખાના હોય મોટા મોટા ઉદ્યોગ હોય એમાં લોકોને રોજગાર આપવાનો હોય
અને શિક્ષા છે એટલે કે શિક્ષણ બાબત છે, સ્વાસ્થ્ય બાબત છે, એમાં જેને જેને ધ્યાન આપવાનું હોય એ લોકોનું મન હંમેશા પવિત્ર નથી હોતું. ક્યારેક ક્યારેક એ પણ પોતાના સ્વાર્થ ખાતર પોતાના જે ફરજ છે તેને ભૂલી જાય છે, પોતાના ગુણો છે એને ભૂલી જાય છે. બરાબર, તો પોતાનું લક્ષ્ય છે એને ભૂલી જાય અને પોતાની સુખ સુવિધામાં વધુ ધ્યાન દેવા માંડે છે. વ્યક્તિ ચિત્ત સબ સમય આદર્શો દ્વારા ચલિત નહીં હોતા, એટલે કે વ્યક્તિનું ચિત્ત, વ્યક્તિનું માણસનું મગજ છે તે હંમેશા આદર્શો દ્વારા ચલિત ન હોય, એટલે કે હંમેશા એનામાં આદર્શો પર જ ના ચાલે. એમ જીતને બળે પેગામે પર ઇન ક્ષેત્રોમાં મનુષ્ય કી ઉન્નતિ કે વિધાન બનાયા ગયા હે ઉતની હિ માત્રામાં લોભ મોહ જૈસે વિકાર ભી વિસ્તૃત હોય, એટલે કે જેટલી મોટી માત્રામાં પેગામે એટલે કે માપદંડ એને માત્ર કહેવાય, તો જેટલી મોટા માત્રામાં જે આ ક્ષેત્રોમાં એટલે કે આ કૃષિ ક્ષેત્ર કીધું પછી વાણિજ્ય ક્ષેત્ર કીધું, જો જેટલી મોટી માત્રામાં આ ક્ષેત્ર છે એમાં માણસ છે એની પ્રગતિ કરવાના જે વિધાનો બનાવવામાં આવ્યા છે એટલી જ માત્રામાં, પાછું એટલી જ માત્રામાં લોભ મોહ જે અવિકાર છે એ પણ એનો પણ વધારો થયો છે. એટલે કે જેવી રીતે જેટલી માત્રામાં માણસ છે એના વિકાસ થાય એવા એ માટે જે જે બાબતો છે, જે જે વિધાનો નક્કી કરવામાં આવ્યા છે, જે વિચારો નક્કી કરવામાં આવ્યા છે, પાછી એટલી જ માત્રામાં આ વિકાર જે મોહના જે અવગુણો છે એ પણ એનો વિકાસ થયો છે. એમ તો લોભ મોહ જેસે વિકાર ભી વિસ્તૃત હોય. લક્ષ્ય કી બાત ભૂલ ગયે હે, એટલે કે હવે માણસો છે એનું જે લક્ષ્ય હોય કે કૃષિ ઉદ્યોગ છે એને હંમેશાનો દર ઊંચો લાવવો, ખેડૂત છે એની વાર્ષિક આવક છે એમાં વધારો થાય એવું એ વિચારતા હોય, પરંતુ એ ક્યારેક પોતાના સ્વાર્થ ખાતર એની ફરજ છે તે ભૂલી જાય છે. એમ તો લક્ષ્ય કી બાત ભૂલ ગયે, આદર્શો કો મજાક કા વિષય બનાયા ગયા હે, ઓર સંયમ કો દક્યાનુષી માન લ્યા ગયા, એટલે કે આદર્શ છે કે સાચા સારા વિચારો છે આદર્શ, બરાબર, તો એને પણ મજાકનો વિષય બનાવવામાં આવ્યો. કોઈ આદર્શ પર ચાલતા હોય તો એના પર મજાક કરવા માંડે લોકો, કોઈ એના યોગ્ય આદર્શ હોય તો એના ઉપર મજાક કરે છે. અને સંયમ કો દક્યાનુષી માન લ્યા, તો સંયમ, સંયમ તો પહેલે કીધું હતું કે પોતાના મન ઉપર કાબુ રાખવું એને સંયમ કહેવાય, તો એ સંયમને દક્યાનુષી માની લીધું. બરાબર, તો દક્યાનુષી એટલે શું, તો પુરાને ખ્યાલવાળા, એટલે કે જે જૂના વિચારો વાળું હોય એને દક્યાનુષી કહેવાય, તો આ સંયમ છે એને આ રીતે દક્યાનુષી એટલે કે જૂના વિચારો વાળું માની લેવામાં આવ્યું છે. બરાબર, તો સંયમ કો દક્યાનુષી માન લ્યા હે, પરિણામ જો હો ના થા વહ હો રહા, એટલે કે એનું પરિણામ આ જે માણસ છે પોતાનું લક્ષ્ય ભૂલીને પોતાના સ્વાર્થમાં રત રહે છે તો એનું જે પરિણામ આવવાનું હતું તે તો આવે જ છે. એમ તો વહ પરિણામ જો હોના થા વહ હો રહા, યહ કુછ થોડે હી લોકો કે બઢતે હુએ લોભ કા નતીજા, એટલે કે આ બસ થોડાક જ લોકો, બધા લોકોમાં એવું ન હોય કે પોતાના આદર્શો પોતાની જે સેવા ફરજ છે તે ભૂલી અને પોતાના સ્વાર્થમાં રહે એવું બધા લોકો ન કરતા હોય, પણ કેટલાક જ લોકો, બહુ ઓછા લોકો હોય. એમ તો યહ કુછ થોડે હી લોકો કે બઢતે હુએ લોભ કા નતીજા, નતીજા યાની કે ફલ, તો આ બહુ ઓછા લોકો છે એનું જે સ્વાર્થ, એ સ્વાર્થ માટે જે એનો લોભ વધતો જાય છે એનું જ આ પરિણામ છે. પરંતુ ઇસે ભારતવર્ષ કે પુરાને આદર્શ કો અધિક સ્પષ્ટ રૂપે મહાન ઓર ઉપયોગી દેખાઈ દેતે, એટલે આનાથી ભારતને જે પહેલાના આદર્શો છે તે મહાન અને ખૂબ ઉપયોગી, સ્પષ્ટ અને ઉપયોગી જોવા મળે છે. એટલે કે અત્યારની સ્થિતિ છે એમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કેટલાક લોકો છે પોતાના સ્વાર્થ ખાતર, પોતાના સ્વાર્થ ખાતર પોતાની ફરજ ભૂલી જાય છે, પરંતુ આનાથી એવું થાય છે કે જે ભારતના જે પહેલાના આદર્શો છે તે સ્પષ્ટ રૂપમાં જોઈ શકાય છે. ભારતવર્ષ સદા કાનૂન કો ધર્મ કે રૂપમાં દેખતા રહ્યા, ભારતવર્ષ એટલે કે ભારત દેશ છે તે હંમેશા કાનૂન એટલે કે જે સરકારના નિયમો છે તો સરકાર છે એને ધર્મના રૂપમાં લેખે છે, ધર્મના રૂપમાં ધર્મની દ્રષ્ટિથી જોવે છે. તો ભારતવર્ષ સદા કાનૂન કો ધર્મ કે રૂપમાં દેખતા રહે, આજ એકાએક કાનૂન ઓર ધર્મ મેં અંતર દેખાઈ દેતે, એટલે ભારતવર્ષ છે એમાં કાનૂન છે એટલે કે ભારતનું જે વિધિ વિધાનો છે એનું જે સરકાર છે એ ભારત છે, ભારતના લોકો છે તે સરકારને ધર્મના સ્વરૂપમાં જોતા હતા એમ, પરંતુ આજે એકાએક ધર્મ અને જે કાનૂન છે એમાં અંતર જોવા મળે છે, એમાં તફાવત જોવા મળે છે. કઈ બાબતથી, તો ધર્મ કો ધોખા નહીં દિયા જા સકતા હૈ, કાનૂન કો દિયા જા સકતા હૈ, ધર્મ કો
धोखा नहीं दिया जा सकता। એટલે કે ધર્મ સાથે આપણે છેતરપિંડી ન કરી શકીએ, છેડછાડ ન કરી શકીએ। ધર્મને તો હજી મહાન જ ગણવામાં આવે છે, બરાબર, પણ કાનૂન છે એની સાથે છેતરવામાં આવે છે। તો ધર્મ કો ધોખા નહીં દિયા જા સકતા, કાનૂન કો દિયા જા સકતા। યહી કારણ હૈ કે લોગ ધર્મ ભીરુ હૈ, વે કાનૂન કી ત્રુટિયો કો સે લાભ ઉઠાને મેં સંકોચ નહીં કરતે। એટલે કે અહીંયા એ જ કારણ છે કે ધર્મ છે એને પહેલાં કીધું હતું કે કાનૂન છે એને ધર્મના સ્વરૂપમાં જોવામાં આવે છે, પરંતુ આજે કંઈક પરિસ્થિતિ એવી બની ગઈ છે કે એકાએક ધર્મ અને કાનૂન છે એમાં ફેરફાર છે। તો ધર્મ છે એને ધોખા ના આપી શકે, એટલે કે આપણે ભગવાન છે ધર્મ આપણી જે શ્રદ્ધા છે એની સાથે આપણે વિશ્વાસઘાત ન કરી શકીએ। એનો આપણને ડર લાગે કે ના, હું આ પાપ કરીશ તો મને કંઈક ખરાબ ફળ જ મળવાનું છે, તેવું આપણે વિચારી શકીએ। પરંતુ કાનૂન એટલે કે જે સરકાર છે એની જે ખામીઓ છે એની ખામીઓમાંનો લાભ ઉઠાવવાનું આપણે ચૂકતા નથી। તો એટલા માટે લોકો કીધું હતું ને પહેલાં કે ધર્મથી લોકોને બીક લાગે કે હું આ ધર્મ કરીશ તો મને ખરાબ ફળ મળશે એમ, તો લોકો ધર્મ ભીરુ છે એમ। પરંતુ તે કાનૂનની જે ત્રુટીઓ એટલે કે કાનૂનની જે ખામીઓ છે એને એમાંથી લાભ ઉઠાવવામાં તેને સંકોચ થતો નથી એમ। ઈસ બાત કે પર્યાપ્ત પ્રમાણ ખોજે જા સકતે હૈ કે સમાજ કે ઉપરી વર્ગ મેં ચાહે જો ભી હો રહા હો ભીતર ભીતર ભારત વર્ષ આજ ભી યહ અનુભવ કર રહા હૈ કે ધર્મ કાનૂન છે બડી ચીજ હૈ, અબ સેવા ઈમાનદારી સચ્ચાઈ આધ્યાત્મિકતા કે મૂલ્ય બને હુએ હૈ। એટલે કે આ વાત છે એનું પર્યાપ્ત યોગ્ય પ્રમાણ શોધવું એ ઉપરી સમાજ એનું આ બાબત છે કે ધર્મ છે એને કાનૂનથી મોટું માનવામાં આવે છે, બરાબર, આનું યોગ્ય પ્રમાણ છે તેની શોધ થઈ શકે છે। સમાજના ઉપલા વર્ગોમાં જે થતું હોય તે થાય, બરાબર, જે આર્થિક રીતે શ્રીમંત લોકો છે એમાં તો જે હોય તે, પરંતુ ભીતરી ભીતર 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 એટલે કે અંદર અંદર સમાજની અંદર અંદર એટલે કે મધ્યમ વર્ગમાં એ અનુભવ થાય છે, આ અનુભવ થાય છે, લોકો એ અનુભવે છે કે ધર્મ છે એ કાનૂનથી મોટી વસ્તુ છે એમ, એટલે કે સરકારથી મોટી વસ્તુ છે, બરાબર। કોઈ ગુનો કરે તો અદાલતમાં એનો કેસ ચાલતો હોય તો તે આપણા જે ભગવદ્ ગીતા છે એના ઉપર હાથ રાખી, ગીતાજી ઉપર હાથ રાખીને કહે કે હું જે બોલીશ તે સાચું જ બોલીશ, બરાબર। તો ધર્મ છે એને એટલા માટે સરકારથી મોટી ચીજ કહેવામાં આવે છે। અબ ભી સેવા ઈમાનદારી સચ્ચાઈ આધ્યાત્મિકતા કે મૂલ્યો બને હુએ, એટલે કે આજે પણ આટલી પરિસ્થિતિ છે કે લોકો છે તે કાનૂન છે એને ખામીઓ છે એનો લાભ લે છે અને જે પોતાના જે આદર્શો હોય તેને ભૂલી જાય છે, પોતાની ફરજો ભૂલી જાય છે, પોતાના સ્વાર્થ પોતાના વિકાર ખાતર, છતાં પણ આજે પણ સેવા ઈમાનદારી સચ્ચાઈ અને આધ્યાત્મિકતાના જે મૂલ્યો છે એ હજી પણ એમનો યથાવત છે। વે દબ અવશ્ય ગયા એટલે કે તે ઓછા થઈ ગયા છે, પરંતુ લેકિન નષ્ટ નહીં હોય, આજ ભી મનુષ્ય મનુષ્ય છે પ્રેમ કરતા, એટલે આજે પણ આ જે ગુણો છે એને મનુષ્ય પ્રેમ કરે છે, એને સાચા જ માને છે, મન પછી સચ્ચાઈ હોય આધ્યાત્મિકતા હોય એને માણસ છે તે સાચું જ માને છે, વહ મનુષ્ય છે પ્રેમ કરતા હોય, મહિલાઓ કા સન્માન કરતા, એટલે આજે પણ સ્ત્રીઓનું સન્માન થાય છે સમાજની અંદર, આજે પણ સ્ત્રીઓ છે એનું સન્માન થાય છે, એટલે કે સ્ત્રીઓ છે એને માન આપવામાં આવે છે। જૂઠ ઓર ચોરી કો ગલત સમજા જાતા હૈ, એટલે કે આજની સ્થિતિમાં આજે આવું પરિસ્થિતિ છે છતાં પણ આજે ખોટું બોલે એ અને ચોરી કરવી એને ખોટું ખરાબ સમજવામાં આવે, ગલત સમજા જતા હૈ, દૂસરો કો પીડા પહોંચાડના પાપ સમજા જતા હૈ। આજે પણ એવી જ પરિસ્થિતિ છે કે મોટાભાગના લોકો છે બીજા લોકો છે એને પીડા આપવામાં પાપ સમજે છે કે એ તો પાપ કહેવાય, બીજાને આપણાથી દુઃખ થાય છે। હર આદમી કો અપને વ્યક્તિગત જીવન કે મેં ઇસ બાત કા અનુભવ કરતા રહેતા, એટલે કે દરેક વ્યક્તિ છે પોતાના જીવનની અંદર વ્યક્તિગત જીવનની અંદર આ વાતનો તો અનુભવ કરે જ છે કે આપણે બીજાને કષ્ટ આપીએ તો એ આપણને જ પાપ થાય છે એમ। સમાચાર પત્રોમાં જો ભ્રષ્ટાચાર કે પ્રતિ આક્રોશ ઇતના આક્રોશ હૈ યહ બા વહ યહી બાત સાબિત કરતા હૈ કે હમે એસી ચીજો ગલત સમજતે હૈ ઓર સમાજમાં ઉન તત્વો પ્રતિષ્ઠા કમ કરના ચાહતે હૈ જો ગલત તરીકે સે ધન યા માન સંગ્રહ કરતે, એટલે કે સમાચાર પત્રોમાં જે આ ભ્રષ્ટાચાર પ્રત્યેનો જેટલો આટલો આક્રોશ છે એ બાબતને સાબિત કરે છે કે આપણે એને ખરાબ જ માનીએ છીએ એમ। આપણે ભ્રષ્ટાચાર પ્રત્યે એ ઇતના આક્રોશ હૈ કે વહ યહી સાબિત કરતે કે એસી ચીજો કો ગલત સમજતે, એટલે કે એનાથી આપણે
આવી ભ્રષ્ટાચારની જે બાબતો છે એને આપણે ખોટી સમજીએ, એમ ગલત સમજતે, એટલે કે એને ખરાબ જ સમજીએ છીએ. અને સમાજમાં આવા આવા તત્વો છે, અસામાજિક તત્વો છે કે જે ભ્રષ્ટાચારી હોય, જે લૂંટફાટ કરતા હોય, તો એની પ્રતિષ્ઠા છે એને કમ કરે, એટલે કે એની જે પ્રતિષ્ઠા છે, એની આબરૂ છે, એની નામના છે, એને આપણે ઓછી કરીએ છીએ એમ. એટલે કે એનું એનું માન છે એનો સંગ્રહ નથી થતો એમ. ધન યા માન કા સંગ્રહ, ગલત તરીકે છે ધન, જે રીતે ખોટી રીતે જે ધન કમાય એનું ધન અને માન છે એનો સંગ્રહ કરે, એની આપણે એની પ્રતિષ્ઠા છે એને ઓછી જ સમજીએ છીએ. દોષો કા પર્દાફાશ કરના બુરી બાત હે, એટલે કોઈ દોષ કોઈ ગુનો હોય તો એનો પર્દાફાશ, એટલે કે એ સામે બધા લોકોની સામે લાવવો, બરાબર, એ વહ બુરી બાત નહીં, એટલે કે તે બુરી વાત, ખરાબ વાત નથી. કોઈ કંઈ ગુનો કરે તો એનો ગુનો છે એ આપણને ખબર પડી જાય, તો આપણે એની બધાને જાણ કરીએ તો કંઈ ખરાબ બાબત નથી એમ. દોષો કા પર્દાફાશ કરના બુરી બાત નહીં હે, બુરાઈ યહ માલુમ હોતી હૈ કે કિસી કે આચરણ કે ગલત પક્ષ કો ઉદઘાટિત કરતે હુ સમય ઉસમે રસ લિયા જાય, એટલે કે બુરાઈ એમાં નથી કે કોઈની જે દોષો છે એનો પર્દાફાશ કરીએ, પણ બુરાઈ તો એ છે કે કોઈ છે કોઈ ખરાબ રીતે બુરાઈ એ માલુમ હોતી હૈ કે કિસી કે આચરણ કો ગલત, એટલે કે કોઈનું જે વ્યવહાર છે કોઈનું વર્તન છે એને ગલત તરીકે છે, એટલે કે ખોટી રીતે આપણે એને ઉદઘાટિત કરીએ, એટલે કે કોઈ સારી રીતે સારું કામ કરતો હોય પણ છતાં આપણે એનું કંઈ કંઈ ખોટી રીતે કામ કરે છે, તો એ રીતે એમાં બુરાઈ છે એમ. તો ઉસમે રસ લે જાય, દોષ ઉદઘાટિત કરના એકમાત્ર કર્તવ્ય રહ ગયા હે, બુરાઈ મેં રસ લેના બુરી બાત હે, એટલે કે બુરાઈ કોઈની બુરાઈ હોય એમાં રસ લેવો એ તો બુરી વાત છે, અચ્છાઈ કો ઉતના હિ રસ લેકર ઉજાગર ન કરના ઓર ભી બુરી વાત હે, એટલે કે સારું કંઈ કોઈ સારું કાર્ય કરે તો એમાં આપણે રસ ન લઈએ તો એથી વધુ બુરી બાબત છે એમ, એટલે એથી વધુ ખરાબ બાબત છે. સેંકડો ઘટનાએ એસી ઘટતી હે જીને ઉજાગર કરને લોકચિત મેં અચ્છાઈ કે પ્રતિ અચ્છી ભાવના જગતી, એટલે કે એવી તો ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે કે જેને ઉજાગર કરવા માટે આપણામાં સારી ભાવનાઓ હોવી જોઈએ, આપણી સારી ભાવનાઓ જાગતી હોય છે. તો અહીં લેખકના એક પ્રસંગ, લેખક છે પોતાના જીવનનો એક પ્રસંગ છે તે વર્ણવે છે. પ્રસંગ શું છે જોઈએ. એક બાર રેલવે સ્ટેશન પર ટિકિટ લેતે સમય ગલતી છે મેને 10 કી વજે, એટલે કે પહેલાં એ વાત કરી ને કે આજે પણ કેટલીક એવી ઘટનાઓ બને છે, સારી ઘટનાઓ બને છે, એના કારણે આપણે જે ખરી ખરાબ ઘટનાઓ છે એ પણ એનો પણ ભૂલવી દે એવી સારી ઘટનાઓ બને છે, બરાબર, એટલે કે તે સારી ઘટના બને એના માટે આપણે હંમેશા હકારાત્મક વિચારવું જોઈએ, નેગેટિવ એટલે કે નકારાત્મક ન વિચારવું જોઈએ, કોઈક કોઈ ખરાબ ઘટના બને છે. તો અહીંયા પોતાના જીવનનો એક પ્રસંગ છે તે લેખક વર્ણવે છે કે એક બાર રેલવે સ્ટેશન પર ટિકિટ લેતે સમય ગલતી છે મેને 10 કી બજે 100 રૂપિયા કા નોટ દે દીયા ઓર જલ્દ જલ્દી મેં ગાડી મેં આકર બેઠ ગયા, એટલે કે એક વખત લેખક છે એને ક્યાંક જવું હશે, બરાબર, લેખક કોણ છે તો હજારી પ્રસાદ દ્વિવેદીજી, તો આચાર્ય હજારી પ્રસાદ દ્વિવેદીજી છે એને ક્યાંક જવું હશે, તો રેલવે સ્ટેશનમાં જવું હશે તો પહેલાં ટિકિટ લેવી પડે, આપણે ખબર છે હવે રેલવેમાં ઘણા બેઠા હોય તો પહેલાં ટિકિટ લેવી પડે, તો આ હજારી પ્રસાદ આપણા લેખક છે એને પણ ક્યાંક જવું હશે તો એણે ટિકિટ લેવામાં, અને ઘણી મોટી મોટી એવી એવા રેલવે સ્ટેશનો હોય કે ત્યાં ફૂલ વધુ ગળદી હોય વધુ ટ્રાફિક હોય એમ, તો અહીંયા લેખકને ઉતાવળ હશે એટલે એણે જલ્દી જલ્દી ટિકિટ લેવા માટે એણે 10 ની બદલે 10 રૂપિયાની ટિકિટ હશે તો 10 ની બદલે 100 રૂપિયાની નોટ આપી દીધી. તો એક બાર રેલવે સ્ટેશન પર ટિકિટ લેતે સમય ગલતી છે મેને 10 કી બજે 100 રૂપિયા કા નોટ દેકર જલ્દ જલ્દી ગાડીમાં આકર બેઠ ગયા, અને ઝડપ ઝડપથી ઉતાવળમાં હશે એટલે જલ્દી જલ્દી ગાડીમાં આવીને બેસી જાય છે, તો ગાડીમાં આકર બેઠ ગયા. ઓર થોડી દેર મેં ટિકિટ બાબુ ઉન દિનો મેં સેકન્ડ ક્લાસ કે ડિબ્બે મેં હર આદમી કા ચહેરા પહેચાન તો ઉપસ્થિત હુઆ, એટલે કે થોડીક જ વારમાં, બસ થોડીક જ વાર થઈ ત્યાં તો જેની પાસેથી ટિકિટ લીધી હતી એ ટિકિટ માસ્ટર હતા તે બીજા વર્ગના, એટલે કે લેખક કે બીજા વર્ગની ટિકિટ કપી હશે તો સેકન્ડ ક્લાસ કે એટલે બીજા વર્ગના ડબ્બામાં દરેક માણસો છે એના ચહેરા જોતા જોતા ટિકિટ બાબુ એટલે કે જે ટિકિટ માસ્ટર છે તે આવી પહોંચે છે એમ. તો ચહેરા હર આદમી કા ચહેરા પહેચાનતા હુઆ ઉપસ્થિત હુઆ ઉસને મુજે પહેચાન લીયા, અને એણે મને તાત ઓળખી પણ લીધો જો થોડીક વાર પહેલાં, નહીંતર ટિકિટ માસ્ટર ટિકિટવાળાની એટલી બધી શું જરૂર હોય, એ એટલી બધી ગળદી હોય તો આવું ન કરે, છતાં પણ અહીંયા એવું છે કે લેખક છે એણે ભૂલથી 10 ની બદલે 100 રૂપિયા આપી દીધા તો
હવે આ ટિકિટ માસ્ટર છે તે બધાના ચહેરા ઓળખતા ઓળખતા અહીંયા આવી જાય છે. આ બીજા વર્ગના ડબ્બામાં લેખક પાછા આવી જાય છે અને લેખકને ઓળખી લે. ઉસને મુજે પહેચાન લિયા ઓર બડી વિનમ્રતા કે સાથ મેરે હાથ મેં 90 રૂપિયે રખ દિયે ઓર બોલે યહ બહુત ગલતી હો ગઈ થી, એટલે કે આ તો બહુ મોટી ભૂલ થઈ ગઈ, આપને ભી નહીં દેખા ઓર મેને ભી નહીં દેખા. એટલે કે લેખકને શું કહે છે તે ટિકિટ માસ્ટર કે આ તો ખૂબ મોટી ભૂલ થઈ ગઈ કહેવાય કે 90 રૂપિયા 100 રૂપિયા આપણે તમે આપી દીધા અને તમે પણ પૈસા લેવાનું ભૂલી ગયા અને હું પણ પૈસા આપવાનું ભૂલી ગયો. તો એ ગલત બહુત ગલતી હો ગઈ થી, આપને ભી નહીં દેખા મેને ભી નહીં દેખા. ઉનકે ચહેરે પર વિચિત્ર સંતોષ કી ગરિમાથી, અને એના ચહેરા ઉપર એના મુખ ઉપર એક પ્રકારનો સંતોષની ગરિમા દેખાય, એટલે કે એક પ્રકારની સંતોષની રેખા દેખાતી હતી. મેં ચકિત રહી ગયા, એટલે કે લેખક છે તે ચકિત રહી ગયા. જો અહીંયા એવું છે કે લેખક છે એને ઉતાવળમાં ક્યાંક જવું હશે એટલે એણે 10 રૂપિયા ટિકિટ થતી હતી એને બદલે 100 રૂપિયાની નોટ આપી દીધી અને ઉતાવળમાં તે પાછા 90 રૂપિયા પાછા લેવાનું ભૂલી ગયા અને પોતાની જે સીટ હતી જ્યાં સીટ મળી ત્યાં બેસી ગયા. તો થોડીક વારમાં જે પાસેથી જે ટિકિટ બાબુ પાસેથી ટિકિટ લીધી હતી તે ટિકિટ બાબુને ખબર પડી, એટલે કે ટિકિટ માસ્તરને ખબર પડી હશે કે આ જે માણસ છે જે પેસેન્જર છે એ 10 ની બદલે 100 રૂપિયાની નોટ આપી ગયો એટલે મારી પાસે એના 90 રૂપિયા વધે. તો એ દરેક માણસોને રેલવેની અંદર ગયા, રેલવેના ડબ્બાની અંદર ગયા અને દરેક માણસોના ચહેરા ઓળખતા ઓળખતા લેખક પાસે આવ્યા. લેખકના હાથમાં 90 રૂપિયા આપ્યા, જે એના 90 રૂપિયા વધ્યા હતા એ સામેથી દેવા ગયા, બરાબર. તો 90 રૂપિયા છે તે લેખકના હાથમાં આપ્યા અને લેખકને કીધું કે આ તો બહુ મોટી ભૂલ થઈ ગઈ કે તમે પણ ન જોયું અને મેં પણ ન જોયું, બરાબર. એટલે આ રીતે એણે લેખકને પૈસા આપ્યા અને એના મોઢા ઉપર એક પ્રકારનો સંતોષ હતો, બરાબર. તો આ રીતે આમાં ઘણા બધા સારા પણ પ્રસંગો બને છે, એના કારણે આપણે આજની જે પરિસ્થિતિ છે એનાથી ડરી ન જવું જોઈએ, બરાબર. કેટલાક ઘણા બધા એવા પ્રસંગો બને છે કે જે સારા હોય, જેમાં માણસ છે જેની માણસ છે તે દેખાઈ આવે છે, બરાબર. તો આ પ્રસંગ છે અને હજી એક પ્રસંગ, આવો જ પ્રસંગ લેખકના જીવનનો છે તે આવશે આગળના આ જ પાઠમાં આગળ, બરાબર. તો આપણે એ પછીના લેક્ચરમાં જોશું. તો અત્યારે આપણે આટલું જ જોયું, બરાબર. આજે શું જોયું? તો આજે જે જોયું એ તમે તમારી ટેક્સ્ટ બુકમાં એક વખત વાંચી લેજો. બાકી તો આપણે ખબર જ છે કે આજે એ વાત કરી છે કે માણસ છે એણે જે પોતાની ફરજ છે, જે કૃષિ ઉદ્યોગ હોય, વાણિજ્ય હોય, શિક્ષા હોય, સ્વાસ્થ્ય હોય, એ બાબતનો વિકાસ કરવાનો હોય એવી જેની જવાબદારી છે એ પોતાની જવાબદારી છે તે ભૂલી જાય છે અને એ પોતાના સ્વાર્થ ખાતર આ બધી બાબતો છે એને ભૂલી જાય છે. તો આ બધી બાબતો અને અંતે છેલ્લે આ ટિકિટ બાબુનો જે પ્રસંગ છે એ પણ લેખકે વર્ણવ્યો. તો આજે આટલું, હવે પછીના પીરિયડમાં મળીએ, બરાબર.